गुजरात माध्यमिक उच्चतर माध्यमिक शिक्षण बोर्ड द्वारा मार्च महीना लेवायेली धोरण 12 ना सामान्य प्रवाह की परीक्षा नु आज परिणाम जाहिर थयुं छे। आ वर्षे 73.27% परिणाम आव्युं छे, गया वर्ष करता 13.64% ओछू छे। गया वर्षे 86.91% रिजल्ट आव्यो हतो। शिक्षण बोर्ड की वेबसाइट www.gsepaper.org पर सवारे 7:30 वाग्ये आ परिणाम जाहिर करवामां आव्युं छे। व्हाट्सएप नंबर 6357300971 पर विद्यार्थी सीट नंबर मोकली पोतानुं परिणाम मेळवी शकाशे। महत्वनुं छे के गया वर्ष करता आ वर्षे थोड़ुं ओछुं परिणाम सामे आव्युं छे। दर वखतनी जेम दीकरीओए आ परिणाम छे विद्यार्थिनीओए छे आ परिणामनी बाजी मारी छे। बेटी बचाओ बेटी पढ़ाओ नो क्याक जे सार्थकता छे दरेक माता पिता हवे आ फॉलो करी रह्या होय ते आ परिणाम परथी कही शकाय, कारण के धोरण 12 ना सामान्य प्रवाह नुं परिणाम छे तेमां विद्यार्थिनीओए बाजी मारी छे। धोरण 12 ना सामान्य प्रवाह नुं परिणाम जाहिर थई चुक्युं छे। तो आ मुद्दे वधु विगत आपवा आपणी साथे संस्कार मंदिरना आचार्य जोड़ाई चुक्या छे वात करवा माटे। जी आचार्य सर, आपनुं केटीवी न्यूजमां स्वागत छे। जणावशो के आजे 12 सामान्य प्रवाहनुं जे परिणाम आव्युं छे शुं कहेशो? आजे धोरण 12 सामान्य प्रवाह वाणिज्य प्रवाहनुं परिणाम आव्युं छे। तो समग्र गुजरात राज्यना उत्तीर्ण थनार તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું તેમની ઉજ્જવળ કારકિર્દી માટે અને શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે। જી આજે જે પરિણામ છે ગત વર્ષ કરતા થોડું ઓછું આવ્યું છે, શું કહેશો? હા જી, ગત વર્ષની સરખામણીએ 2022માં 86.91% પરિણામ હતું, આ વખતે 73.27% એટલે કે 73.27% પરિણામ આવ્યું છે। એકંદરે વાત કરીએ તો કોરોના પછીની પ્રથમ વખતની આ એક એવી પરીક્ષા હતી કે જેમાં વિદ્યાર્થીઓએ સૌથી પ્રથમ બોર્ડની પરીક્ષા ધોરણ 12 ની આપેલી છે, એટલે કે ધોરણ 10 માં તેમને માર્ક પ્રમોશન મળ્યું હતું, એટલે થોડીક એની અસર પણ જોવા મળી છે। અને સાથે સાથે કેટલાક વિદ્યાર્થીઓ ક્યાંક મહેનત ઓછી દેખાય છે। નિયમિત વિદ્યાર્થીઓ હતા તે જે 4,79,298 વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, એમાંથી 4,77,392 વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા હતા પરીક્ષામાં, અને એમાંથી પાસ થનાર વિદ્યાર્થી 3,49,792 છે, એટલે એકંદરે ગત વર્ષ કરતા ઓછું પરિણામ મળ્યું છે। જી ધવલભાઈ, આપણી પાસે એક પ્રશ્ન જાણવા માંગીશ કે અત્યારે જે વિદ્યાર્થીનીઓ છે તેને ફરી એકવાર બાજી મારી છે, વિદ્યાર્થીઓ કરતા ક્યાંક વધુ ઉત્સાહ અને વધુ સારું પરિણામ દેખાઈ રહ્યું છે? હા જી, એટલે છોકરીઓની બાબતમાં વિદ્યાર્થીનીઓની બાબતમાં ખાસ એમની મહેનત પણ દેખાય છે। આપણા ગુજરાત રાજ્યનો અને સરકારશ્રીનો ઉદ્દેશ કન્યા કેળવણી, બેટી બચાવો બેટી પઢાઓ અને છોકરીઓનો ઉત્સાહ ભણવા તરફ જીવનની અંદર આગળ લક્ષ્ય પ્રાપ્તિ અને પોતાના પગ પર ઉભા થવાની એક એમની તમન્ના અહીંયા પરિણામની અંદર જોવા મળી રહી છે। જી આચાર્ય સાહેબ, આપનો આભાર કેટીવી ન્યૂઝ સાથે વાત કરવા બદલ। તો આપણી સાથે જોડાયા હતા આચાર્ય સાહેબ ધવલભાઈ, જેઓએ જણાવ્યું કે અત્યારે ઉત્સાહ બમણો છે વિદ્યાર્થીનીઓમાં, ક્યાંક પરિણામ સારું દેખાઈ રહ્યું છે। ધોરણ 12 ના સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ગત વર્ષ કરતા આ વખતે થોડુંક પરિણામ ઓછું આવ્યું છે। તો ધોરણ 12 ના સામાન્ય પ્રવાહનું પરિણામની જાહેરાત થતાં વિદ્યાર્થીઓએ ક્યાંક હર્ષની લાગણી ફેલાઈ રહી છે। આજના દિવસે નક્કી થશે વિદ્યાર્થીઓની કારકિર્દી, કારણ કે 12મા ધોરણનું પરિણામ છે તે ક્યાંક કારકિર્દી પર મહત્વની અસર રાખી રહ્યા છે।